નમસ્કાર વિદ્યાર્થી મિત્રો સુપર એકેડેમી ઓનલાઈન વિડિયો લેક્ચર સિરીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે આગળના લેક્ચરમાં સ્વાધ્યાય 1.1 ના 3 દાખલા જોયા હતા. આ લેક્ચરની અંદર આપણે જોશું દાખલા નંબર 4 શું કહે છે રકમ યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરી દર્શાવો કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ કોઈ પૂર્ણાંક m માટે શું થશે 3m અથવા 3m + 1 સ્વરૂપમાં હોય. હવે રકમની અંદર જો જ્યારે દર્શાવો કે હોય બરાબર મેં તમને આગલા લેક્ચરમાં પણ કીધું દર્શાવો કે હોય એટલે કોઈ પણ બે સંખ્યાને આપણે શું કરવાનું ધારવાય બરાબર. તો આપણે પહેલા પહેલું સ્ટેપ શું કરશી ધારો કે a અને b ધન પૂર્ણાંક સંખ્યા છે. હવે રકમ પાછો શું કહે છે યુક્લિડની ભાગ પ્રવિધિનો ઉપયોગ કરવાનો છે. તો યુક્લિડની ભાગ પ્રવિધિનો પ્રમેય જોયો તેની અંદર એક સૂત્ર મળતો તો શું હતું a બરાબર શું હતું a બરાબર b ક્યુ પ્લસ r જેમાં r ની ગણ સરળ હતી શું હતી 0 અથવા 0 થી મોટો હોવો જોઈએ અને b થી કેવો પડે નાનો પડવો જોઈએ બરાબર. હવે r ની વેલ્યુ ફાઇન્ડ કરવી હોય બરાબર તો તેની પહેલા શું ફાઇન્ડ કરવું પડશે b ની વેલ્યુ કરવી પડશે. હવે એનું પાછો m માટે 3m અથવા 3m + 1 સ્વરૂપમાં હોય. હવે આ જો b ક્યુ + r બરાબર b ક્યુ + r જેવું સ્વરૂપમાં આવ્યા છે બરાબર. તો b અને 3 બરાબર બંને એક પોઝિશન ઉપર છે બરાબર. તો b બરાબર શું થશે 3 થશે બરાબર. b ની વેલ્યુ મળી આ b ની વેલ્યુ આપણે r ની શરતમાં મૂકીએ તો શું મળશે ડોલ માટે 0 થી મોટો મળશે r અને b ની જગ્યાએ શું કરવાનું 3 મૂકવાનો તો 3 થી નાનો મળશે બરાબર. હવે આ r ની વેલ્યુ અહીંયા લખી આપણે શું શું મળશે r બરાબર 0 1 2 3 નહીં આવે કારણ કે અહીંયા તેના જેવો અથવા તેનાથી નાનો હોય બરાબર તેના જેવો નથી એટલે અહીંયા r 3 નહીં આવે બરાબર. હવે r બરાબર 0 લઈ આ 0 ની વેલ્યુ કેમાં મૂકશે આપણે યુક્લિડના સૂત્રમાં તો શું મળશે a બરાબર b ક્યુ + r બરાબર. b ની વેલ્યુ શું છે 3 છે તો 3 ક્યુ + r બરાબર શું લીધું આપણે 0. હવે કોઈના સરવાળામાં 0 હોય બરાબર તો કાંઈ ફેર પડતો નથી એટલે a બરાબર 3 ક્યુ. તે જ રીતે r બરાબર શું લેશી 1 લેશી બરાબર. હવે ઇક્વેશનમાં વેલ્યુ મૂકી a બરાબર b ક્યુ + r બરાબર. b બરાબર શું છે 3 છે બરાબર. તો 3 ક્યુ + r બરાબર શું 1 બરાબર. તો આ ઇક્વેશન નંબર આપણે આને a બરાબર 3 ક્યુ ને સમીકરણ 1 આપીએ a બરાબર 3 ક્યુ + 1 ને સમીકરણ નંબર 2 આપીએ. એ જ રીતે r બરાબર શું લઈશ 0 લીધું એક વખત r બરાબર 1 લીધું હવે લેશી r બરાબર 2 બરાબર r બરાબર 2. તો r ની વેલ્યુ આપણે યુક્લિડના ઇક્વેશનમાં મૂકી બરાબર a બરાબર b ક્યુ + r બરાબર. b ની વેલ્યુ કેટલી છે 3 છે એટલે 3 ક્યુ અને r ની વેલ્યુ કેટલી લીધી 2 લીધી. આને આપણે ઇક્વેશન નંબર સમીકરણ નંબર 3 આપીએ. હવે રકમની અંદર તમે જો કે કોઈ પણ ધન પૂર્ણાંકનો વર્ગ કીધો છે બરાબર. તો સમીકરણ 1 2 અને 3 નો શું કરવાનો આપણે વર્ગ કરવાનો. સમીકરણ 1 2 અને 3 નો વર્ગ કરતા હવે આપણે સમીકરણ 1 નો શું કરશી વર્ગ કરી બરાબર. તો સમીકરણ 1
છે a બરાબર 3 q બરાબર 3 q તો a સ્ક્વેર બરાબર a નો વર્ગ બરાબર 3 q નો વર્ગ 3 q નો વર્ગ બરાબર 3 નો વર્ગ શું થાય 9 થાય અને q નો વર્ગ q વર્ગ હવે શું કરવાનું આમાંથી 3 કોમન કાઢવાના કેમ આ લાઈક તમને થઈ જાવી જો કારણ કે રકમ ની અંદર તમને શું કીધું છે m માટે 3m મળવાનું એટલે 3 શું કરીશ આમાં કોમન કાઢીશ બરાબર તો વધે શું 3 તેલી 9 તો એટલે 3 q નો વર્ગ m નો બરાબર 3 અને 3 q નો વર્ગ બરાબર શું કરીશ m ધારો બરાબર નીચે લખો જ્યાં m બરાબર 3 q નો વર્ગ ધારતા બરાબર હવે શું કરવાનું સમીકરણ 2 નો વર્ગ કરવાનું સમીકરણ 2 શું છે s બરાબર 3 q પ્લસ 1 બરાબર તો a વર્ગ બરાબર 3 q પ્લસ 1 નો વર્ગ હવે તમે જો કે a સ્ક્વેર બરાબર 3 q પ્લસ 1 નો સ્ક્વેર હતો હવે આ ઇક્વેશન છે a પ્લસ b નો વર્ગ બરાબર a વર્ગ પ્લસ 2ab પ્લસ b સ્ક્વેર બરાબર તમારા જે કૌંસમાં a છે બરાબર a બરાબર શું છે 3q તો પહેલા શું કરવાનો 3q નો વર્ગ પ્લસ 2ab બે ત્યાં છે એવા જે તમારો અહીંયા સ્ક્વેર છે એ બે છે બરાબર પહેલો અને બીજાનો ગુણાકાર શું કરવાનો 2 ગુણ્યા 3q ગુણ્યા 1 કરવાનો પ્લસ b સ્ક્વેર એટલે બીજાનો વર્ગ એટલે પ્લસ b સ્ક્વેર અહીંયા શું છે b 1 છે એટલે 1 નો સ્ક્વેર તો હું જે લખું અહીંયા 3 q નો વર્ગ એટલે શું થયું a સ્ક્વેર થઈ ગયું પ્લસ 2 આ વર્ગના 2 આયા લખ્યા પ્લસ ગુણાકાર શું છે a છે a શું છે અહીંયા 3 q અને b શું છે 1 છે પ્લસ શું છે b નો વર્ગ તો અહીંયા b શું છે 1 છે તો 1 નો વર્ગ બરાબર આનો સાદુરૂપ આપો 3 q નો વર્ગ એટલે 9 q નો વર્ગ પ્લસ 3 2 6 6 એકા 6 એટલે 6 q પ્લસ 1 નો વર્ગ એટલે 1 થશે હવે જોઈએ આમાંથી આપણે શું કરવાનું હવે બીજું જો રકમમાં 3m પ્લસ 1 ના સ્વરૂપમાં મેળવો એટલે આમાંથી હું 3 કોમન કાઢું બરાબર તો 3 કોમન કાઢું તો વધે શું 3 તેરી બરાબર ના વર્ગ 3 q નો વર્ગ પ્લસ 3 2 6 થાય એટલે અહીંયા શું વધે 2q પ્લસ આ 1 માંથી 3 કોમન ન નીકળે તો 1 ને શું કરવાનો એકલો પાછળથી લખી નાખવાનો પ્લસ 1 હવે શું કરવાનું 3 આ 3q નો વર્ગ પ્લસ 2q બરાબર હું શું કરીશ m ધારી લઈશ એટલે શું થશે a સ્ક્વેર બરાબર 3m પ્લસ 1 જ્યાં શું કર્યું m બરાબર શું થયું આપણે 3 નો 3q વર્ગ 3q વર્ગ પ્લસ 2q બરાબર 2q ધારતા હવે શું કરવાનું સમીકરણ 2 નો વર્ગ કરી નાખો તો 3m પ્લસ 1 સ્વરૂપ મળી ગયું હવે સમીકરણ 3 નો વર્ગ કરવાનો સમીકરણ 3 શું છે a બરાબર 3q પ્લસ 2 બરાબર તો હું એનો વર્ગ કરું એટલે a નો વર્ગ બરાબર 3q પ્લસ 2 નો વર્ગ બરાબર હવે a પ્લસ b નો વર્ગ તે જ રીતે જે આગળ સમીકરણ 2 નો વર્ગ કર્યો તે જ રીતે સાદુરૂપ આપીએ તો a નો વર્ગ શું છે 3q નો વર્ગ પ્લસ 2 a બરાબર 3q ગુણ્યા શું b 2 પ્લસ b નો વર્ગ શું છે 2 નો વર્ગ બરાબર આનું સાદુરૂપ આપો 3q નો વર્ગ એટલે 9q વર્ગ પ્લસ 3 2 6 6 2 12 q પ્લસ 2 નો વર્ગ 4 હવે હું શું કરીશ આમાંથી મારે 3 કોમન કાઢવા છે કારણ કે એના સ્વરૂપમાં જોઈ છે આપણે 3a પ્લસ 1 ના સ્વરૂપમાં બરાબર તો 3 કોમન કાઢો 3 તેરી 9 3 4 12 પણ આમાંથી 3 કોમન નથી નીકળતા
berapa pelacaan musuh kali sebebak paris 9 Q lower plus 12 Q plus 3 ne 1 4 pelacaan na sukai lo be 3 ane 1 na sarwada ma rupantarit kari dita ala sukai su 3 common karis berapa 3 12 kati le sakle 3 teri 9 le 3 Q lower plus 3 chok bar ala 4 Q plus 3 common ka total aya vache 1 ane 1 ma thi common nathi nikalta atle plus ma su karis 1 m number barabar su karis aje 3 q no work plus 4 q plus 1 che ene su karis m barabar dari le sakle 3 m plus 1 jya m barabar 3 q no work plus 4 q plus 1 barabar prapta હવે આ દાખલામાં તમે જો શું હતું વર્ગ કીધો બરાબર એટલે આપણે સમીકરણ 1 2 અને 3 નું શું કર્યું વર્ગ કીધું એ રીતે ઘન કરવાનો કે તો આપણે નેક્સ્ટ દાખલાની અંદર શું કરવાનું ઘન કરવાનો આવશે બરાબર હવે દાખલા નંબર 5 ની રકમ જે શું કહે છે યુક્લિડનો ભાગાકારનો પૂર્વ પ્રમેય વાપરીને દર્શાવો કે કોઈ પણ ઘન પૂર્ણાંકનો ઘન 9m 9m + 1 અથવા 9m + 8 ના સ્વરૂપમાં હોય રકમમાં શું છે પૂર્વ પ્રમેય વાપરીને દર્શાવો કે દર્શાવો કે આ એટલે પહેલું સ્ટેપ શું ધારો કે a અને b ઘન પૂર્ણાંક સંખ્યા છે હવે શું કરવાનું યુક્લિડનો ભાગાકારનો પૂર્વ પ્રમેય વાપરવાનો તો તેનું સૂત્ર શું હતું a બરાબર b ક્યુબ પ્લસ r r ની કઈ શરત હતી શું હતી 0 અથવા 0 થી મોટો અને b થી નાનો હવે b ને શું કરવાનું રકમમાં જો 9m 9m + 1 9m + 8 અહીં શું બધાયમાં સરખું છે 9 9 9 સરખું છે બરાબર તો b બરાબર શું થશે 9 બરાબર હવે આ b ની વેલ્યુ r ની શરતમાં હું મૂકું બરાબર તો શું મળશે 0 અથવા 0 થી મોટો હોય r અને 9 થી નાનો હોય તો r ની વેલ્યુ લખી r બરાબર 0 1 2 3 4 5 6 7 8 બરાબર હવે આપણે આગળના રકમ જો r ની બધી જુદી જુદી વેલ્યુ લખીને બરાબર r બરાબર 0 લખતા 1 લખતા 2 લખતા પછી n ના ઇક્વેશનમાં યુક્લિડના ઇક્વેશનમાં શું કરતા વેલ્યુ મૂકતા બરાબર તો વેલ્યુ મૂકતા હવે આમાં તમે જો r બરાબર કેટલા 8 સુધી છે બરાબર તો દાખલો ઘણો બધો લાંબો છે તેના માટે એક બીજી રીત છે તે આપણે જોઈ હવે હું શું કરીશ કે b બરાબર બરાબર જોઈશ આમાંથી શું કરવાનો છે આપણે રકમમાં કીધું છે કોઈ પણ ઘન પૂર્ણાંકનો ઘન કરવાનો બરાબર તો હું 0 નો ઘન કરું તો શું મળે 0 જ મળે તે જ રીતે 1 નો ઘન કરું તો શું મળશે 1 મળશે 2 નો ઘન કરું તો શું મળશે 8 મળશે તે જ રીતે 3 નો ઘન કરું તો 27 મળે બરાબર આ કેની વેલ્યુ મળી b ની વેલ્યુ મળી બરાબર હવે આમાં તમે જો આપણે 9m 9m + 1 અથવા 9m + 8 ગોતવાનું છે બરાબર તો આમાં જો 9 થી મોટા આવી ગયા ત્યાં સુધી આપણે શું કરવાની b ની વેલ્યુ લેવાની તો હવે 3 નો ઘન શું થાય છે 27 થાય તો હું લખું b બરાબર શું લેવાનું 3 લેવાનું બરાબર હવે શું કરીશ આ શરત ની અંદર 3 b ની વેલ્યુ 3 આમાં મૂકું તો શું મળે આ 0 થી મોટો અથવા 0 અને 3 થી નાનો હોય b ની વેલ્યુ શું છે 3 છે એટલે 3 થી નાનો મળવો જોઈએ હવે આ ની વેલ્યુ લખીએ તો શું મળે r બરાબર 0 1 2 3 નહીં આવે કારણ કે અહીંયા બરાબર નથી શું 3 થી નાનો હોય એટલે 2 સુધી
આવશે હવે આ ની વેલ્યુ મૂકી યુક્લિડ ના સૂત્રમાં r બરાબર હું પહેલા શું લગાવીશ r બરાબર 0 લો બરાબર તો યુક્લિડ નું સૂત્ર શું મળશે a બરાબર bq પ્લસ r છે બરાબર b ની વેલ્યુ કેટલી છે 3 છે અને r બરાબર શું લીધું 0 લીધું તો a બરાબર b ની વેલ્યુ 3q પ્લસ r બરાબર 0 લેવાનું બરાબર 0 પ્લસ માં છે એટલે કાઈ ફેર ન પડે એટલે a બરાબર 3q બરાબર આની ઇક્વેશન સમીકરણ નંબર 1 આપીશ તે જ રીતે r બરાબર 1 લો બરાબર હવે 0 પછી 1 આવે છે તો r બરાબર 1 લો તો ઇક્વેશન માં મૂકી તો a બરાબર bq પ્લસ r છે બરાબર b ની વેલ્યુ કેટલી 3q પ્લસ r બરાબર શું છે 1 છે બરાબર આને શું કરવાનું સમીકરણ નંબર 2 કહેવાનું તે જ રીતે r બરાબર હવે શું લેવાનું 2 લેવાનું બરાબર r બરાબર 2 a બરાબર bq પ્લસ r b ની વેલ્યુ 3q પ્લસ r બરાબર 2 લીધું અને સમીકરણ નંબર 3 આપવાનું હવે તમમાં જો દર્શાવો કે કોઈ પણ ધન પૂર્ણાંકનો શું કરવાનું છે ઘન બરાબર તો હવે સમીકરણ 1 2 અને 3 નો શું કરીશ ઘન કરીશ તો સમીકરણ 1 2 અને 3 નો ઘન કરતા તમે આગલા દાખલામાં જો અહીંયા શું કર્યું તો આપણે સમીકરણ 1 2 અને 3 નો વર્ગ કર્યો તો કારણ કે રકમ ની અંદર શું કીધું તો કોઈ પણ ધન પૂર્ણાંક નો વર્ગ કીધું તો અહીંયા શું કીધું કોઈ પણ ધન પૂર્ણાંક નો ઘન કીધું છે એટલે આપણે સમીકરણ 1 2 અને 3 નો શું કર્યો ઘન કર્યો તો સમીકરણ 1 શું છે a બરાબર 3q આનો ઘન કરો બંને બાજુ એટલે ઘન બરાબર 3q નો ઘન બરાબર 3 નો ઘન શું થશે 27 q નો ઘન q નો ઘન એમનો બરાબર હવે 27 માંથી હું શું કોમન કાઢીશ આ રકમ માં જો શું ફાઇન્ડ કરવાનું છે 9 એમ બરાબર 9 એમ શોધવાનું હોય તો 9 કોમન કાઢવાનું આગલા દાખલામાં શું હતું 3 એમ હતો એટલે આપણે શું કર્યું 3 એ કોમન કાઢ્યા બરાબર તો 9 કોમન કાઢું એટલે શું વધે 9 13 બરાબર શું થાય 27 થાય તો 3q નો ઘન વધે બરાબર પણ 9 ગુણાકારમાં શું છે 3q નો ઘન બરાબર તો 3q ના ઘન ને શું કરીશ m ધારી લો બરાબર તો આ લખવાનું જ્યાં m બરાબર શું 3q નો ઘન બરાબર તો એક વેલ્યુ તમને મળી ગઈ જે ગોતવાની હતી શું 9 m બરાબર તો એક મળી ગઈ હવે તે જ રીતે શું કરશી સમીકરણ 2 નો ઘન કરશે આપણે તો સમીકરણ 2 શું છે a બરાબર 3q પ્લસ 1 નો ઘન બરાબર તો અહીં લખો a બરાબર 3q પ્લસ 1 બરાબર આનું શું કરવાનો ઘન કરવાનો એટલે a ઘન બરાબર 3q પ્લસ 1 નો ઘન હવે તમે ધોરણ 8 અને 9 માં અવયવ પરિણામીય સૂત્ર આવ્યું હોય છે a પ્લસ b નો ઘન બરાબર આ સૂત્ર શું થાય પહેલાનો ઘન a ઘન પ્લસ બીજાનો ઘન એટલે b નો ઘન પ્લસ આ શું હતું વર્ગ તો શું લખતા હતા આપણે વચ્ચે 2ab અહીંયા શું છે ઘન છે બરાબર તો અહીંયા હું શું લખીશ 3 પ્લસ સોરી 3 ગુણ્યા શું કરવાનું a નો વર્ગ એટલે પહેલા નો વર્ગ ગુણ્યા બીજો m નો એટલે 3 a વર્ગ ઇન્ટુ b પ્લસ શું કરવાનું આ ઘન છે એટલે 3 લેવાનો હવે શું કરવાનું પેલો m નો રાખવાનો ને બીજા નો વર્ગ કરવાનો એટલે 3 a અને b નો વર્ગ તો આ સૂત્ર મુજબ આનું સાદું રૂપ આપીએ તો a ઘન બરાબર 3q પ્લસ 1 નો ઘન છે બરાબર હવે શું છે આમાં પહેલાનો ઘન કરવાનો એટલે 3q નો શું કરીશ ઘન કરીશ
Now
करवानो 8 करवानो बराबर तो 9m प्लस 8 केना बराबर मळ्यो a बराबर अहीं ज्या શું છે m बराबर 3q નો ઘન પ્લસ 6q નો વર્ગ પ્લસ 4q છે બરાબર આધાર લેવાનો હવે જોવો જોઈએ ત્રણેય સમીકરણનો આપણે શું કર્યું ઘન કર્યું બરાબર ત્યારે આ સ્વરૂપ આપણે મળી ગયા તો પહેલા સમીકરણનો ઘન કર્યું એટલે શું મળ્યું 9m બરાબર પછી સમીકરણ 2 નો ઘન કર્યો ત્યારે શું મળ્યું 9m પ્લસ 1 મળ્યું 9m પ્લસ 1 અને સમીકરણ 3 નો ઘન કર્યો તો શું મળ્યું 9m પ્લસ 8 9m પ્લસ 8 મળ્યું જો આ લેક્ચરની અંદર તમને કોઈ પ્રશ્ન થતો હોય બરાબર તો તમે કમેન્ટ બોક્સની અંદર અમને પૂછી શકો છો અને અમારી ચેનલને તમે લાઈક કરજો શેર કરજો અને